વેલકમ ટુ જેટુસ કિચન। આજે આપણે બનાવીશું બ્રેડના પુડલા એટલે કે બ્રેડના ચીલા। મુંબઈની પ્રખ્યાત આપણે બ્રેડના ચીલા આજે બનાવશું। તો એના માટે અહીંયા આપણે બ્રેડ લીધેલી છે અને આ છે ઝીણા ઝીણા લીલા મરચાં આપણે સુધારી લીધા છે, આ લીલા ધાણા અને અહીંયા આદુ આપણે ઝીણું ઝીણું ખમણી લીધું છે અને આ છે બેટર બનાવવા માટે ચણાનો લોટ એટલે કે બેસન લીધેલું છે અને આ છે બટર એટલે માખણ લીધેલું છે અને બેટર બનાવવા માટે આપણે અહીંયા પાણી લીધેલું છે અને જે આપણા રેગ્યુલર મસાલામાંથી જે મસાલાનો ઉપયોગ કરશું એ આમાંથી જ કરશું। તો ચાલો આપણે બેટર બનાવવાની શરૂઆત કરશું। અહીંયા આપણે 1 વાટકી લોટ લીધેલો છે। આ જગ્યા ઉપર તમે 1 વાટકી અથવા તો 1 કપ કોઈ પણ આપણે માપ લઈ શકીએ। તો અહીંયા આપણે હવે બધા મસાલા કરશું। 5 ચમચી જેટલી આપણે અહીંયા હળદર ઉમેરશું। અહીંયા અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું, આ કાશ્મીરી મરચું છે એટલે બહુ તીખું નહીં થાય, અને 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું। અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું અને સ્વાદ મુજબ આપણે મીઠું નાખશું। પાણી ઉમેરી અને સરસ આપણે બેટર બનાવી લેશું। ગાંઠા ન પડે એનું ધ્યાન રાખશું। આપણે હલાવતા જઈશું અને જેમ પાણીની જરૂર પડશે એમ આપણે પાણી ઉમેરતા જઈશું। આ બેટર આપણે બટેટા વડાનું જેવું બેટર બનાવીએ છીએ એવું બેટર આપણે આનું બનાવવાનું છે। એકદમ સરસ મિક્સ કરી અને આવું આપણે બેટર તૈયાર કરી લેવાનું છે। હું ચમચીથી તમને બતાવું, આવું બેટર આપણે બનાવવાનું છે। ગેસ ઉપર આપણે તવી તપવા મૂકી દીધી છે અને જે બેટર બનાવેલું એની અંદર આપણે બ્રેડ બોળી અને તવીની અંદર આપણે આમ મૂકી દેવાની છે। એવી જ રીતે બીજી બ્રેડને પણ આ 2 બ્રેડના આપણે પુડલા હારે તૈયાર કરવાના હોય છે। આવી જ રીતે મુંબઈની અંદર મળે છે। થોડુંક ચમચીથી આપણે ઉપર રેડી દેશું આવી રીતે આમ। અને બીજો મસાલો આપણે ઉપરથી જે ધાણા અને લીલા લીધા એ ઉપરથી આપણે એને છાંટી દેવાના છે। મરચાં, આદુ લીધું તો એ પણ આપણે ઉપરથી છાંટી દેવાનું। આ બધું મિક્સ કરી દેવાનું એટલે એક સાથે આપણે ઉપર નાખી શકીએ। આમાં માખણનો જ ઉપયોગ થતો હોય છે એટલે કે બટરનો, એટલે ઉપરથી થોડુંક આપણે બટર નાખી અને આપણે સાઈડ ચેન્જ કરી લેશું। હવે એને આપણે બીજી સાઈડ પલટાવી લેશું। 2 સાઈડ આવું આપણે ક્રિસ્પી એવું થાય એવું કરી લેવાનું છે। બીજી સાઈડ પણ માખણ એટલે કે બટર લગાવી લેશું આપણે। હવે પાછું આપણે બીજી સાઈડ પણ બદલાવી લેશું। પાછું આપણે આમાં માખણ લગાવી દેશું। એકદમ ક્રિસ્પી થાય એવી રીતે આપણે બનાવી લેશું। આને હવે અહીંથી આમ ફોલ્ડ કરી અને આપણે કાઢી લેવાનું છે। હવે રીતે આમ દબાવી દેવાનું અને પ્રેસ કરીને આમ કટિંગ કરી લેવાનું। એવી જ રીતે આપણે બીજા બ્રેડના પુડલા તૈયાર કરી લેશું।
ઉપરથી થોડુંક આપણે બેટર આમ લગાવી દેવાનું. આદુ મરચાં અને કોથમરી જે આપણે મિક્સ કરીને રાખ્યું છે એ ઉપરથી પાછું આમ છાંટી દેવાનું. આ પુડલા ખાવાની વરસાદમાં તો ખૂબ જ મજા આવે છે અને અત્યારે તો વરસાદ વરસી જ રહ્યો છે અને આ પુડલા બનાવીને ખાવાની જોરદાર મજા આવે છે. તો તૈયાર છે આપણા મુંબઈના ફેમસ બ્રેડ પુડલા. આ છે ટમેટા સોસ, આ છે ગ્રીન ચટણી, આપણી રાજકોટની ફેમસ. આ ચટણીની રેસીપી જોતી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને આ તો આપણી રેગ્યુલર ચટણી, ખાટી મીઠી ખજૂર, આંબલી અને ગોળની ચટણી જે છે એ જ રાખેલી છે અને આ ડુંગળી સાથે ખાવાની ખૂબ જ મજા આવે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.